साथ अमदावाद शहर में सुपर स्प्रेडर नु रसीकरण पूरजोश में चाली रह्यु छे। पुलिस अने एस्टेट विभाग द्वारा ड्राइव हाथ धराय छे कि जेमा 7 जोन में सुपर स्प्रेडर ने शोधीने वेक्सिन माटे अपील करवामां आवी छे। शाहीबाग पुलिस अने कोर्पोरेशन नी टीम कामे लागी छे। पुलिस वाहन में सुपर स्प्रेडर ने वेक्सिन सेंटर सुधी लावानी कामगीरी पण करवामां आवी छे। तो 7 जोन में सौथी वधारे मध्य अने दक्षिण जोन में वेक्सिनेशन शाकभाजी विक्रेता करियाणा नी दुकान वेपारी ने रसी लेवा माटे अपील करवामां आवी छे। शहेरना वेक्सिनेशन सेंटर पर पहली वार मेगा ड्राइव नु आयोजन करवामां आव्युं छे। વધુ વિગતો સાથે અમારા સહયોગી જિગ્નેશ પટેલ જોડાઈ ચૂક્યા છે। જિગ્નેશ, હવે શહેરમાં જે સુપર સ્પ્રેડર છે તેમને લઈને પણ વેક્સિનેશનનું ડ્રાઈવ થ્રુ શરૂ કરવામાં આવશે, મેગા ડ્રાઈવનું આયોજન। કોમલ, વેક્સિનેશન માટે મેગા ડ્રાઈવ કહી શકાય, કારણ કે જે પણ અત્યાર સુધી સુપર સ્પ્રેડર હતા જેઓએ વેક્સિન લીધી નહોતી તેમને હવે પોલીસ અને કોર્પોરેશનની ટીમ સાથે રહી અને તેમને અપીલ કરી રહી છે કે તેઓ વેક્સિન માટે આગળ આવે અને આ પ્રક્રિયામાં હવે પોલીસે મહત્વનો રોલ અદા કર્યો છે, કારણ કે સુપર સ્પ્રેડર જ્યાં પણ કામ કરતા હોય તે જગ્યા પર પોલીસ વાન જઈ, પોલીસના કર્મચારીઓ જઈ તેમને સમજાવટ બાદ તેમને વેક્સિનેશન સેન્ટર સુધી લઈ આવે છે અને તેઓ વેક્સિન લે છે કે નહીં ત્યાં સુધીની તમામ સુપરવિઝન કરવામાં આવી રહ્યું છે। વેક્સિનેશન સેન્ટરના આ દ્રશ્યો છે જ્યાં શાહીબાગ પોલીસ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે। શાહીબાગ પોલીસ દ્વારા વેક્સિનેશન સેન્ટર સુધી તમામ સુપર સ્પ્રેડરને લાવવામાં આવે છે અને ત્યારબાદ તેમને વેક્સિન આપવા માટે ની તમામ કામગીરી પર સુપરવિઝન કરવામાં આવે છે। સાહેબાગ પીઆઈ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું। કયા પ્રકારની કામગીરી વેક્સિનેશન માં સુપર સ્પ્રેડરનો રોલ કયા પ્રકારનો રહે છે? જી, અમારા ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબશ્રી તેમજ અમારા પોલીસ કમિશનરશ્રી સાહેબની સૂચના તેમજ સેક્ટર 1 સાહેબ, ડીસીપી સાહેબ અને એસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ અત્રે પ્રીતમપુરા શાળા નંબર 1 ખાતે એએમસીના સંયુક્ત ઉપક્રમે સાહેબાગ પોલીસ દ્વારા જે વિસ્તારના સુપર સ્પ્રેડર જેમ કે શાકભાજીના વિક્રેતાઓ, જે લારીઓ દુકાનધારકો છે તે સાથે સાથે રિક્ષા ચાલકો છે, કરિયાણાના વેપારીઓ છે, એ લોકોને આજે વેક્સિન માટેનું કાર્યક્રમ નક્કી કરવામાં આવેલ છે। સવારે 9 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલુ રહેનાર છે। કેટલા લોકોનું અત્યાર સુધીમાં આપના માધ્યમથી વેક્સિનેશન સુપર સ્પ્રેડરનું થયું છે અને હજુ કયા પ્રકારે કામગીરી કરાશે? જી, સવારના 9 વાગ્યાથી આ વેક્સિનેશનની કામગીરી એએમસી અને સાહેબ પોલીસના ઉપક્રમે શરૂ કરવામાં આવેલ છે, જે પૈકી અત્યાર સુધીમાં આશરે 50-55 વ્યક્તિઓનું વેક્સિનેશન કરવામાં આવેલ છે। સાહેબાગ પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ છે, જેઓ શાકભાજીની આ લારીઓ વિક્રેતાઓ, વેપારીઓ, કરિયાણાના રિક્ષા ચાલકો જે કોઈ હોય છે એમની પાસે જાય છે અને વેક્સિનેશનને લીધેલ છે કે કેમ તે અંગેની ખરાઈ કરે છે અને જો ન લીધેલ હોય તો તેમને સાથે રાખી અને અત્રે એએમસીની ટીમ પાસે લાવી અને એમનું વેક્સિન આપવામાં આવે છે। પોલીસ દ્વારા કયા પ્રકારે સુપર સ્પ્રેડર શોધવામાં આવે છે અને તેમને કેવી રીતે વેક્સિનેશન સેન્ટર સુધી લવાય? જી, જે કોઈ શાકભાજીની લારીઓ છે, વેપારીઓ છે, દુકાનો છે, કરિયાણાના વેપારીઓ છે, રિક્ષા ચાલકો છે તેમજ અન્ય પથાણાવાળા છે, તેમની પાસે અલગ અલગ શાહીબાગની ટીમ બનાવવામાં આવેલ છે, જે પોતે રૂબરૂ તેઓ પાસે જઈ અને વેક્સિન લીધેલ છે કે કેમ તે અંગેની ખરાઈ કરે છે। જો એમને વેક્સિન લીધેલ હોય તો તેનું સર્ટિફિકેટની ખરાઈ કરી અને એમને નેક્સ્ટ વેક્સિનેશન માટે જણાવવામાં આવે છે। જો ન લીધેલ હોય તો તેઓને સાથે રાખી અત્રે પ્રીતમપુરા શાળા ખાતે લાવી વેક્સિનેશન સેન્ટર ખાતે અને એમને વેક્સિન આપવાની કાર્યવાહી કરવામાં આવે છે। કોમલ, ખૂબ જ મહત્વની બાબત છે કે જે પ્રકારે કોઈ પણ સુપર સ્પ્રેડરે વેક્સિન લીધી છે કે કેમ તે પહેલા ખરાઈ કરવામાં આવે છે, જો તેની પાસે સર્ટિફિકેટ ન હોય તો તેને અપીલ કરી અને પોલીસ વાનમાં જ બેસાડી અને વેક્સિનેશન સેન્ટર સુધી લાવવામાં આવી રહ્યા છે, એટલે કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પ્રકારની છટકબારીનો ઉપયોગ કરી શકશે નહીં, કારણ કે ખરાઈ કરાતી હોય છે સર્ટિફિકેટની માટે કોઈ પણ પ્રકારના જુઠ્ઠાણા અહીં ચલાવી લેવાય તેવી પણ શક્યતા જણાતી નથી। કોમલ, જિગ્નેશ, આભાર સમગ્ર માહિતી બદલ। તો અમદાવાદમાં સુપર સ્પ્રેડરનું રસીકરણ હાથ ધરાયું છે, 7 ઝોનમાં કામગીરી હાથ ધરવામાં આવી છે, શાહીબાગ પોલીસ અને કોર્પોરેશનની ટીમ કામે લાગી છે।